છૂટી છૂટી સાબુદાણાની ખીચડી. હેલો, ગુડ મોર્નિંગ એવરીવન, વેલકમ ટુ ધી ન્યૂ વ્લોગ. આજે ભીમી 11 છે. બધાને હેપી ભીમી 11. આજ અમે અત્યારે મમ્મીના ઘરે નહીં પણ દીદીના ઘરે 11 કરવા જઈએ છીએ. અત્યારે હમણાં સવારમાં રીટાબેનનો ફોન હતો કે તમે 11 કરવા આવો, તો મેં કીધું તમે પણ આવો. તો કે મોટી બેન ના આવે તો નાની બેનને 11 કરવા આવવું જોઈએ. તો અત્યારે હું અને ધ્યાના જઈએ છીએ 11 કરવા. નરેન્દ્ર દુકાનેથી આવે છે એટલે મને ધ્યાનાને લઈ જશે. ક્યાં જાવું આપને? પપ્પા આવે છે. નરેન્દ્ર આવી ગયા છે અને ધ્યાના તરત જ ચોટી ગઈ અને પપ્પા પપ્પા પપ્પા. અને જો 11ની કેરી મેંગો આવી ગઈ છે. અને આ કેટલા કિલાવાળી? 5 કિલાવાળી. હાલો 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 મદીકો. તો પપ્પાઈ નહીં. હું અને ધ્યાના પહોંચી ગયા છીએ રીટાબેનના ઘરે અને નરેન્દ્ર જતા રહ્યા છે અત્યારે દુકાને પાછા. અને નરેન્દ્ર જતા હતા એટલે ધ્યાનાબેનનું મોઢું બગડી ગયું. અને આ છે રીટાબેન. હેલો રીટાબેન. આ હર્ષભાઈ છે. હર્ષભાઈ હાય. કેમ છો? મજા હે ને? 11 કરવા પહોંચી ગયા. હા, આજે 11 કરવા પહોંચી ગયા છીએ. અને જો રીટા માસીએ ગોલા લઈને રેડી રાખ્યા હતા ધ્યાના માટે. એના જો ફૂલ રેકેટ રમે છે. હે શું છે? હર્ષભાઈ કોમ્પ્યુટરમાં જો યુટ્યુબના વિડીયો જોવે છે. 11ના ફરાળ માટે જો એકદમ સરસ સકરિયાનો શીરો બનાવ્યો છે મેં. સાબુદાણાની ખીચડી બનાવવા માટે મેં પ્રિપેરેશન કરી લીધી છે. જો કે તેલ મૂકી દીધું છે, મરચાં તળવા રાખી દીધા છે, અને બટેટા અને આવી રીતે કટ કરીને રાખ્યા છે. મરચાં, લીંબુ અને સિંગદાણાનો ભૂકો આ રીતે રેડી કરીને રાખી દીધો છે. જીરું, એક મરચાના 2 કટકા કરી, હિંગ નાખી અને પછી આ બટેટા નાખ્યા. મેં પ્રિપેરેશન કરી રાખી દીધી છે. અને રીટાબેન ને પછી વઘારનો વારો. રીટાબેન વઘારે છે. હળદર, મીઠું નાખવાથી જલ્દી ચડી જાય. હા, મીઠું નાખવાનું. મીઠું ને હળદર પેલા જ નાખી દેવાની એટલે એકદમ કલર સરસ આવી જાય. કરી લીધું છે. અને લીમડો ભૂલાઈ ગયો તો પાછળથી અમે નાખી દઈ છે. તેલ છે જ એટલે વાંધો નહીં. હર્ષભાઈ મોબાઈલ જોવે છે અને ધ્યાના રમે છે, એન્જોય કરે છે. ધ્યાના શું બચ્ચું? આ મરચા ગયા. સાબુદાણાને ધોઈને એકદમ છૂટા સૂકવેલા છે, એને સાબુદાણા નાખવાના છે. આ રીતે કવર કરીને થોડી વાર ચડવા દે. તમને આ એક નવી પ્રોડક્ટ બતાવું કે જો આ કેવી સરસ એકદમ દેખાવમાં કેવો સરસ શેપ લાગે છે. અને આને આ શું ઉપયોગમાં આવે છે એ પણ કહું. આ છે એકદમ મસાજર. અને મારા દીદીની ગયા હતા. ક્યાં ગયા હતા તમે? અહીંયાથી લેવા? મસૂરીથી લેવા છે. હરિદ્વાર ફરવા ગયા હતા ત્યાંથી. અને આની જો આવી રીતે માથા ઉપર રાખીને એકદમ આમ કરવાનું એટલે સરસ એકદમ મસાજ થઈ જશે ને એકદમ માઇન્ડ રિલેક્સ થઈ જશે. તેલ નાખીને આ રીતનું જો કરશો તો એકદમ માથામાં એકદમ રિલેક્સ થઈ જાય છે, મજા આવે છે. ખોલીને આ રીતે ચેક કરવાનું છે. સરસ સાબુદાણા એકદમ ચડી ગયા છે. સરસ ચડી ગઈ. અને હવે લીંબુ નાખી દેવાનું છે અંદર કલર આવવા માટે. હવે ચીલી ફ્લેક્સ નાખશું આપણે.
અમને એકદમ યલો કરતાં થોડોક રેડિશ કલર હોય એવો બહુ વધારે પસંદ છે. તો ચીલી ફ્લેક્સ થોડીક ઉમેરશું અને પછી ધાણા. એકદમ થઈ ગઈ છે મસ્ત રેડી. છોટા છોટા. હા, એકદમ છૂટી છૂટી સાબુદાણાની જો ખીર છે, સાબુદાણાની ખીચડી અને વેફર છે, સાબુદાણાની વેફર છે, આ જાડીવાળી અને પ્લેન અને આ ખમણ, સલાડમાં ટમાટા. હા, 4 વાગી ગયા છે અને અમે ધ્યાના પણ ઉઠી ગઈ છે. અમે સરસ મજાને નાસ્તો કરી લીધો છે કેરીનો. એકદમ મસ્ત મસ્ત કેરી ખાધી અને ધ્યાના બેન જો આ રમે છે પાછા. રીટાબેન અત્યારે બહાર ગયા છે સ્વાધ્યાયના કેન્દ્રની જે ભાવફેરી હોય છે એ ભાવફેરી કરવા ગયા છે અને હું, હર્ષ અને ધ્યાના અત્યારે કેરી ખાઈને મસ્ત અત્યારે ફ્રી થઈ ગયા છે. આ રીટાબેને ઘરે બનાવેલી આઈસ્ક્રીમ છે અને આઈસ્ક્રીમને એન્જોય કરીએ છીએ. અને સાંજના 5:30 વાગી ગયા છે. આજે નરેન્દ્ર નથી પણ એકદમ મોટું કામ કર્યું છે અમે. તમને બતાવું, હવે વ્યક્તિ કોઈ ઓળખાશે નહીં. ટીનટીની, આ કોણ છે? આ કોણ છે? અમાર ધ્યાનું છે. આ ધ્યાના છે, ઓળખા તમે બધા? કરશે સ્વસ્તિક. ચાલો શકુન થઈ ગયું છે. હે ધ્યાના? અમારો ધ્યાનનો ગાંડો દીકો. અરે વાહ વાહ. શું લીધું ધ્યાના તે? ટકો કરાવ્યો એટલે કે લોલીપોપ દીધો એટલે શાંત થઈ ગઈ સરસ મજાની. હા, ફાઇનલી અમે લોકો ઘરે આવી ગયા છીએ અને ધ્યાના જો સરસ મજાની રમે છે અને બધાએ આજ કે છે ટકો કરાવ્યો, ટકો કરાવ્યો. આજનો બ્લોગ આપણે અહીં એન્ડ કરી. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હે હાથી મોન કાકા. હે કાકા. હા ચલો મિત્રો.